Audio Jungle. हेलो फ्रेंड्स, भार्गव किचन में आपनु स्वागत छे। हूँ छू आपनो दोस्त भार्गव जोशी। आज आपणे बनावा जई रह्या छे शियाळामां खास खवाता एवा अड़दिया अथवा अड़दिया पाक। भाई शियाळो आवे अने घरे अड़दिया ना बनावीए अने ना खाईए तो केम चाले? अड़दिया ने शियाळानुं कवच कहेवामां आवे छे, एटले रोज एक अड़दियानो टुकड़ो खावाथी आखो शियाळो तंदुरस्ती भर्यो जशे, एकदम सॉफ्ट अने दाणेदार। अने बजारमां मळता अड़दिया करता बिल्कुल अर्धा भावमां अने प्योर तैयार थशे। आजे आपणे अड़दिया बिल्कुल ट्रेडिशनल रीतथी बनावाना छीए, तो जो तमे पहेलीवार अड़दिया बनावाना होव तो आ रेसिपीने एंड सुधी जरूरथी जोजो, अने रेसिपी गमे तो लाइक चोक्कसथी करजो। तो चालो रेसिपीनी शरूआत करीए। जो तमे मारी चेनल पर नवा हो तो चेनलने सब्सक्राइब करी दो अने बेल आइकन पर क्लिक करी दो, जेथी आवनारी मारी दरेक रेसिपीनी नोटिफिकेशन तमने मळती रहे। तो सौ प्रथम अड़दिया बनावा माटे 750 ग्राम एटले के पौणो किलो अड़दनो जाड्डो लोट लईशुं, जे मार्केट मां इजीली अवेलेबल होय छे। हवे आपणे लोटने धाबो देईशुं। तमने थतुं हशे के धाबो देवुं एटले शुं? तो लोटनी अंदर थोड़ुं घी अने दूध नाखी मसळी मसळीने मिक्स करीशुं, जेथी अड़दियामां कणी सरस एवी पड़शे। तो एना माटे एक पेनमां 100 ग्राम जेटलुं आपणे घी लईशुं अने तेमां 1 कप दूध एड करीशुं। तो अड़दिया बनावा माटे 750 ग्राम लोटनी साथे टोटल 600 ग्राम जेटलू आपणे घीनो उपयोग करीशुं। हमणा आपणे 100 ग्राम घीनो उपयोग कर्यो छे, बाकीनू 500 ग्राम आपणे गुंदर तळवा अने लोट छेकवामां उपयोग करीशुं। घी अने दूधनो आपणे एक ઉભરો આવવા દઈશું અને એક ઉભરો આવે પછી આપણે તેને લોટમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું। मित्रों, आ धाबो देवा पाछळनुं कारण एवुं छे के जो आपणे आ कोरा लोटने सीधे सीधू घीमां शेकीशुं तो आगळ जता लोट काळो थई जशे। लोट कोरो रहेवाना कारणे घणा लोकोनो अड़दियो काळो बनतो होय छे, एटले लोट जरा पण कोरो ना रहे ए रीते आपणे बराबर मिक्स करता जईशुं। जोई लो, जेम आपणे लोटने मुठ्ठीमां लईए एम भेगो थई जाय छे। बस आ ज रीतनो आपणे धाबो देवानो छे। हवे आ रीते लोटने आपणे हळवे हाथे दबावता जईशुं, त्यारबाद 10 मिनिट सुधी तेने आराम आपीशुं। त्यां सुधी आपणे गुंदरने फ्राई करी लईशुं, जेना माटे एक पेनमां 500 ग्राम जेटलुं आपणे घी लईशुं अने घी गरम थाय त्यारबाद तेमां थोड़ा थोड़ा करीने आपणे गुंदर एड करता जईशुं, जेथी गुंदर एकबीजा साथे चोंटी ना जाय, अने स्लो फ्लेम पर तेने फ्राई करी लईशुं। मित्रों, गुंदर पण आ एक प्रकारनी औषधि ज छे अने खूब ज गुणकारी छे, અને શિયાળુ વસાણા બનાવવા માટે આનો ખૂબ જ ઉપયોગ થાય છે। ગુંદરને ફ્રાય થતાં ફક્ત 1 મિનિટ જેટલો જ સમય લાગે છે। જોઈ લો, ગુંદર સરસ એવા ફ્રાય થઈને ફૂલી ગયા છે, એ જ રીતે મેં બધા જ ગુંદર ફ્રાય કરી દીધા છે। હવે આપણે અડદિયામાં નાખવા તેનો મસાલો તૈયાર કરીશું, જેના માટે મેં અહીં 10-12 આખા મરી, 1 ઇંચ તજનો ટુકડો, 4 નંગ એલચી, 6-7 નંગ લવિંગ, 1 મોટો નંગ જામિંત્રી અને અડધો ટુકડો જાયફળનો લીધો છે। મિત્રો, જો અહીં તમારા પાસે સફેદ મરી હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો। હવે આપણે આ બધા જ મસાલાને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી તેને પીસી લઈશું। તો આપણા અડદિયાનો મસાલો બનીને બિલકુલ તૈયાર છે। હવે બીજી બાજુ અડદના લોટને પણ 10-1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, હવે આપણે તેને ચાળણીમાં એડ કરી ચાળી લઈશું। બધો જ લોટ ચાળી લીધા બાદ થોડીક થોડીક લોટની ગાંગડી રહી જશે, તો આપણે એને જરા પણ વેસ્ટ નહીં કરીએ। આ ગાંગડીને તમે ફ્રીઝમાં સ્ટોર કરી દો અને જ્યારે પણ ઘરમાં અડદની દાળ બનાવો ત્યારે આનો ઉપયોગ કરી શકાય। તો અહીં બધો જ લોટ સરસ રીતે ચાળી લીધો છે। હવે આપણે લોટને જે પેનમાં ગુંદર ફ્રાય કર્યા હતા એ જ પેનમાં એડ કરીશું અને તેને શેકતા જઈશું। મિત્રો, અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આપણે લોટને સ્લો ફ્લેમ પર જ શેકવાનું છે અને શક્ય હોય તો જાડા તળિયાવાળું વાસણની જ પસંદગી કરવી, જેથી લોટ તળિયે ચોંટી ન જાય। લોટને શેકાતા થોડો સમય તો લાગશે, પણ જેમ ઉતાવળે આંબો ના પાકે એમ ઉતાવળે અડદિયો સારો નહીં બને। શરૂઆતમાં લોટને ઘી સાથે મિક્સ કરતા થોડો ઘટ્ટ લાગશે, પણ જેમ જેમ લોટ શેકાશે એમ તે લાઇટ થતો જશે। તો લોટને શેકાતા લગભગ 10-1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ એકદમ લાઇટ થઈ ગયો છે। લોટને આપણે આ રીતે સતત ચમચાની મદદથી ચલાવતા રહીશું,
અને સાથે સાથે આપણે જે પણ ભગવાનને માનીએ એમનું સ્મરણ કરતા જઈશું, જેથી અડદિયા બન્યા પછી રોજ એક ટુકડો ખાઈશું તો આખો શિયાળો નિરોગી રહેશે. ઓમ નમઃ શિવાય. રાધે કૃષ્ણ. જય શ્રી સ્વામિનારાયણ. જય મા અન્નપૂર્ણા. બસ આ જ રીતે આપણે લોટ પણ શેકતા જઈશું અને સાથે ભગવાનનું સ્મરણ પણ કરતા જઈશું. તો લગભગ 30 મિનિટ બાદ તમે જોઈ શકો છો લોટ ઓલમોસ્ટ શેકાઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે આપણે તેમાં એક ચમચા જેટલું દૂધ એડ કરીશું. દૂધ જેવું એડ કરશું તેવો લોટ તરત જ ફૂલીને ઉપર આવી જશે. મિત્રો, અહીં દૂધ એડ કરવાનું કારણ એ જ છે કે અડદિયો એકદમ દાણેદાર અને સોફ્ટ તૈયાર થશે. દૂધ નાખ્યા બાદ લોટને ફક્ત એક જ મિનિટ સુધી આપણે શેકવાનો છે. હવે આપણે આમાં 200 ગ્રામ જેટલો મોડો માવો એડ કરીશું. અહીં મેં માવાને છીણીને એડ કર્યો છે અને માવો નાખ્યા બાદ ફક્ત 5 મિનિટ સુધી શેકી લઈશું. તો અહીં આપણો લોટ કમ્પ્લીટલી શેકાઈ ગયો છે અને આને શેકાતા 35 મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીં લોટ અને પેન બંને ગરમ છે એટલે પેનને ગેસથી દૂર ઠંડી જગ્યાએ મૂકી 1 મિનિટ સુધી આપણે લોટને સતત ચલાવતા રહીશું જેથી તે નીચેથી બળી ના જાય. 1 મિનિટ બાદ આપણે તેમાં કાજુ અને બદામના ટુકડા એડ કરીશું, સાથે થોડી સૂકી દ્રાક્ષ પણ એડ કરીશું. 2 ચમચી આપણે જે અડદિયાનો મસાલો તૈયાર કર્યો હતો તે એડ કરીશું અને 1.5 ચમચી સૂંઠ પાવડર એડ કરીશું, જે ખૂબ જ જરૂરી છે. અને છેલ્લે ફ્રાય કરેલો કુંદર પણ એડ કરી દઈશું અને બધું જ બરાબર સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે બીજી બાજુ આપણે ચાસણી તૈયાર કરીશું, જેના માટે એક પેનમાં 750 ગ્રામ જેટલી આપણે દળેલી સાકર લઈશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, અહીં માપ ખૂબ જ સિમ્પલ છે, જેટલો આપણે લોટ લઈશું એટલી જ આપણે ખાંડનો ઉપયોગ કરીશું. તેમાં સાકર ડૂબે એટલું જ આપણે પાણી એડ કરીશું અને સાકર ઓગળે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. અહીં આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. અહીં આપણે દળેલી સાકરનો ઉપયોગ કર્યો હોવાથી 2-3 મિનિટની અંદર જ બધી સાકર ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં થોડું કેસર એડ કરીશું અને 1 મિનિટ સુધી ચાસણીને ઉકળવા દઈશું. આપણી ચાસણી બનીને બિલકુલ તૈયાર છે. તો આ રીતે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો એક તાર પડી રહ્યો છે. દેટ મીન્સ કે આપણી ચાસણી અડદિયા માટે પરફેક્ટ છે. વધુ વાર ના કરતા ચાસણીને આપણે અડદિયાના મિશ્રણમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. તો મિત્રો, અડદિયાનું મિશ્રણ ચાસણી સાથે બરાબર મિક્સ થઈ ગયું છે અને સરસ મજાનો લચકો તૈયાર થઈ ગયો છે. આને પણ જો તમે ગરમા ગરમ ખાશો તો પણ ખૂબ જ મજા આવશે. મિત્રો, અડદિયા વાળવા કે પછી એની લાડુડી બનાવવા આ મિશ્રણને આપણે ઓછામાં ઓછું 5 કલાક સુધી ઠરવા દઈશું. તો લગભગ 5 કલાક બાદ તમે જોઈ શકો છો અડદિયાનું મિશ્રણ સરસ રીતે ઠરી ગયું છે. આ મિશ્રણને તમે થાળીમાં ઠારી મોહનથાળ કે સુકડી જેવા પીસીસ પણ બનાવી શકો છો અથવા તો નાની નાની લાડુડી પણ બનાવી શકો છો. પણ અહીં મેં આ રીતનો મોલ્ડ લીધો છે જે માર્કેટમાં આસાનીથી મળી રહેશે. આ મોલ્ડમાં જરૂર પ્રમાણે આપણે મિશ્રણ ભરતા જઈશું અને આ રીતે અડદિયા તૈયાર કરી લઈશું. જોઈ લો કેટલો મસ્ત મજાનો અડદિયો તૈયાર થયો છે. બસ આ જ રીતે આપણે બાકીના બધા જ અડદિયા તૈયાર કરી લઈશું. હવે તમને આનો ટુકડો કરીને પણ બતાવો. જોઈ લો, એકદમ સોફ્ટ અને દાણેદાર બન્યો છે. તો મિત્રો, તૈયાર છે શિયાળા સ્પેશિયલ અડદિયા. તમને સાંભળીને આશ્ચર્ય થશે કે બતાવ્યા માપથી લગભગ 2.5 કિલો જેટલો અડદિયા તૈયાર થયો છે. તો રોજ એક અડદિયાનો ટુકડો ખાશો તો આખો શિયાળો તાજા મજા રહેશો. તો તમે પણ આ ટ્રેડિશનલ રીતથી અડદિયા જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આશા રાખું છું કે આજની રેસીપી તમને અવશ્ય પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર ચોક્કસથી કરજો.
અને આવી જ અવનવી અને સ્વાદિષ્ટ રેસિપી જોવા માટે પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઇબ ફટાફટ કરી દો. મળીશું પાછા આવી અવનવી રેસિપી સાથે. ત્યાં સુધી ખાઓ અને ખુશ રહો. જય માતાજી.